કેન્દ્ર સાથે પ્રદેશ દીવ ખાતે 3 દિવસમાં કુલ 3221 વિદ્યાર્થી વિદ્યાર્થીઓને આપવામાં આવશે કોવેક્સિનનો પ્રથમ ડોઝ. દીવ જિલ્લામાં 15 થી 18 વર્ષના તરુણ વયના બાળકને કોરોના વેક્સિન આપવાનો થયો પ્રારંભ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સિદ્ધિ દોરવણી હેઠળ પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શનમાં દીવ જિલ્લા કલેક્ટર સલોની રાય અને દીવ આરોગ્ય વિભાગ અધિકારી ડૉક્ટર કેવાય સુલતાનના નેતૃત્વમાં દીવ શિક્ષણ વિભાગના સહયોગથી આજે દીવ જિલ્લાની ગવર્મેન્ટ હાઈસ્કૂલ ગોગલા બોયઝ એન્ડ ગર્લ્સ ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ ફોર્ટ દીવ ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ બોયઝ વડલી માતા વણાકબારા ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ ગર્લ્સ જલારામ સોસાયટી પાસે વણાકબારા તેમજ બુચરવાડા આમ વિવિધ 6 શાળાઓમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા દીવ જિલ્લાના 15 થી 18 વર્ષના તરુણ વયના બાળકોને આજથી કોવેક્સિન આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં આજે પ્રથમ દિવસે 1826 બાળકોને વેક્સિનનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો છે અને 3 દિવસમાં કુલ 3221 વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને આપવામાં આવશે કોવેક્સિનનો પ્રથમ ડોઝ. દીવ જિલ્લામાં પ્રથમ તબક્કામાં આરોગ્ય કર્મચારીઓ બાદ સરકારી કર્મચારીઓએ કોરોના વેક્સિનનો લાભ લીધો હતો. ત્યારબાદ દીવના વરિષ્ઠ નાગરિકો અને યુવા વર્ગે, જ્યારે આજે તરુણ વયના વિદ્યાર્થીઓનો વારો આવતા દીવ આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ શાળાઓમાં જ વેક્સિન આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તમામ 15 થી 18 વર્ષના વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક વેક્સિનનો પ્રથમ ડોઝ લીધો હતો. આ તમામ બાળકોને 28 દિવસના સમયાંતરે વેક્સિનનો બીજો ડોઝ આપવામાં આવશે. મીનાક્ષી ગઢવી, ZSTV, દીવ.